નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પ્રિયા ચેનલમાં આપનું સ્વાગત છે। આજે તારીખ 25 મે 2023 સવારના મહત્વના હવામાન સમાચાર ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઇબ કરી લેજો। ગુજરાતમાં આગામી 26 મેના રોજ ભારે પવન ફૂંકાવાની આગાહી। ગુજરાત રાજ્યમાં અત્યારે 42 થી 43 ડિગ્રી જેટલું ઓછું તાપમાન નોંધાઈ રહ્યું છે। ઉનાળાની ગરમી લોકોને દઝાડી રહી છે। લોકો પણ ગરમીને ધ્યાનમાં રાખીને અવરજવર કરી રહ્યા છે। જો કે ગરમીના ભારે પ્રકોપથી લૂ લાગવાના કિસ્સામાં પણ ખાસો એવો વધારો થયો છે। આ દરમિયાન સ્થાનિક હવામાન વિભાગની આગાહી જણાવે છે કે રાજ્યમાં કાળઝાળ ગરમીથી લોકોને શનિવારથી થોડી ઘણી રાહત મળશે। હવામાન વિભાગે શુક્રવારે ભારે પવન ફૂંકાવાની પણ આગાહી કરી છે। ગુજરાતમાં ભારે પવન ફૂંકાવાની હવામાન વિભાગે આગાહી કરી છે। હવામાન વિભાગના જણાવ્યા અનુસાર સૌરાષ્ટ્ર, કચ્છ સહિતના વિસ્તારો માટે આગાહી છે। વેસ્ટર્ન ડિસ્ટર્બન્સથી દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે પવનનું એલર્ટ છે। દરિયા કિનારાના વિસ્તારોમાં ભારે પવન ફૂંકાવાની શક્યતા છે। 26 મેના રોજ ગુજરાતમાં 40 કિમીની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે, તો દરિયાકાંઠાના વિસ્તારમાં 65 કિમીની ઝડપે પવન ફૂંકાઈ શકે છે। સૌરાષ્ટ્ર, કચ્છ સહિતના વિસ્તારોમાં ભારે પવન ફૂંકાય છે। સ્થાનિક હવામાન વિભાગની આગાહી જણાવે છે કે રાજ્યમાં હજુ 2 દિવસ ગરમીની સ્થિતિ જળવાઈ રહેશે। જો કે શનિવારથી ગરમીની તીવ્રતામાં 2 થી 3 ડિગ્રી જેટલો ઘટાડો થશે, એટલે લોકોને ભારે ગરમી સામે થોડી રાહત મળશે। અમદાવાદની વાત કરીએ તો શહેરમાં ગરમીએ માઝા મૂકી છે। અનેકવાર અમદાવાદ રાજ્યનું હોટેસ્ટ સિટી બન્યું છે। અમદાવાદીઓ આ ગરમીથી તોબા પોકારી રહ્યા હોય પ્રી મોન્સૂન એક્ટિવિટીની રાહ જોઈ રહ્યા છે। જો કે હાલ તુરંત આવી કોઈ એક્ટિવિટી શરૂ થાય તેવી કોઈ શક્યતા નથી। રાજ્યમાં ભારે પવન ફૂંકાવાની આગાહી 26 મેના રોજ ફૂંકાઈ શકે છે ભારે પવન। હવામાન વિભાગે કરી ભારે પવન ફૂંકાવાની આગાહી। દેશના કેટલાક રાજ્યોમાં હવામાન વિભાગે ગાજવી સાથે વરસાદનું પણ એલર્ટ જારી કર્યું છે, જેના કારણે લોકોને ગરમીથી રાહત મળશે। હિમાચલમાં આંધી, કરાર વૃષ્ટિ અને ભારે પવન ફૂંકાવાની આગાહી છે। વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે હિમાલય ક્ષેત્રના હવામાનમાં પલટો આવ્યો છે। આજ રાજસ્થાનમાં પણ ધૂળભરી આંધી ફૂંકાઈ શકે છે, જ્યારે દિલ્હી સહિત ઉત્તર ભારતમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે। તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર। ફરી વખત મળીશું નવી અપડેટ સાથે। ત્યાં સુધી જોતા રહેજો ખેડૂત પ્રિયા યુટ્યુબ ચેનલ।